BA સેમ 3 પેપર નંબર 7 પેપર નંબર 7માં આપણે પહેલું યુનિટ પૂરું કર્યું કે પહેલા યુનિટમાં આપણે જોયું કે સામાજિક વર્ગનો અર્થ સામાજિક વર્ગના લક્ષણો સામાજિક વર્ગ વચ્ચે જ્ઞાતિ અને વર્ગ વચ્ચેના તફાવતો હવે યુનિટ 2 કે જેમાં રાજ્ય સંસ્થા તો કે એમાં આપણે રાજ્ય સંસ્થાનો અર્થ અને લક્ષણોની ચર્ચા કરવાની છે રાજ્ય અને સરકારના લક્ષણો પછી છે કે રાજ્યના કાર્યો તો કે એના કયા કયા કાર્યો છે તો કે ફરજિયાત કાર્ય અને મરજિયાત કાર્ય તો કે અહીંયા 4 પ્રશ્નો જોવાના છે તો કે એમાં પ્રશ્ન 1 તો કે રાજ્ય સંસ્થાનો અર્થ આપી તેના લક્ષણોની ચર્ચા કરો તો કે આપણે ખ્યાલ છે કે સમાજમાં આપણે જોઈએ તો કે મુખ્ય સમાજશાસ્ત્રની અંદર ઘણી બધી સંસ્થાઓ આવેલી છે દરેક સંસ્થાના અલગ અલગ લક્ષણો જોવા મળે છે તો કે એમાં આપણે જોઈએ તો કે ધાર્મિક સંસ્થા છે કુટુંબ સંસ્થા છે લગ્ન સંસ્થા છે રાજકીય સંસ્થા છે આવી ઘણી બધી અલગ અલગ સંસ્થા જોવા મળે છે તો કે અહીંયા રાજ્ય સંસ્થાની વાત કરવામાં આવી છે તો કે એમાં પ્રસ્તાવના તો કે પ્રત્યેક સમાજની અંદર કોઈક ને કોઈક સ્વરૂપની એક રાજકીય સંસ્થા અસ્તિત્વ ધરાવે છે કે જે જુદી જુદી વ્યવસ્થાઓ તેની સાથે જોડાયેલી છે તો કે આ રાજ્ય સંસ્થાનું શું કામ છે અહીંયા તો કે એનો આપણે વિસ્તારથી અભ્યાસ કરીએ તો કે રાજ્ય સંસ્થામાં આપણે જોઈએ તો ઘણી બધી જરૂરિયાતો પ્રાપ્તિઓ માટે વિશિષ્ટ સંસ્થાઓનો ઉદ્ભવ થાય છે અને ઉદ્ભવના સાથે સાથે તે સમાજમાં ઘણા બધા અવનવા કાર્યો કરે છે તો કે આપણે જોઈએ તો કે સંદેશા વ્યવહાર છે વ્યક્તિ છે એ સંદેશા વ્યવહાર વાહન વ્યવહાર કેળવણીની વ્યવસ્થા વગેરે વ્યવસ્થા ન કરી શકે તે દેખીતું છે પણ રાજકીય સંગઠનની જરૂરિયાત ઊભી થાય છે એટલે કે રાજ્યને એક વ્યવસ્થિત તંત્ર તરીકે ચલાવવા માટે એક સંસ્થાની જરૂર પડે છે કે જેથી રાજ્યનો સારો એવો વિકાસ થાય રાજ્યમાં જે લોકો છે તેમની જરૂરિયાતો સંતોષાય દરેક વ્યક્તિને પોતાના હકો અને ફરજો મળી રહે તેની અહીંયા ચર્ચા કરવાની છે તો કે સામાજિક વ્યવસ્થાનું સૌથી ઉચ્ચ સ્વરૂપ એમાં આપણે જોઈએ તો કે સમાજ વ્યવસ્થામાં જો પાયાની સંસ્થા આપણે ગણીએ તો કે રાજ્ય સંસ્થા છે રાજ્ય સંસ્થા એ સામાજિક નિયંત્રણ કરતી એક એજન્સીનું કામ કરે છે એટલે કે સામાજિક વ્યવસ્થા સફળ સંચાલન અને તેનું સંતુલન જળવાઈ રહે તે માટે રાજ્ય સંસ્થા કામ કરતી હોય છે પછી આપણે જોઈએ તો કે વ્યક્તિ છે રાજ્ય એ દંડ શક્તિ અને સમાજના અનિયંત્રિત સ્વરૂપના વર્તન વ્યવહાર પર અંકુશ મૂકે છે એટલે કે સમાજમાં જે વ્યક્તિ અનિયંત્રિત વર્તન કરે છે જે સમાજને અનુરૂપ ન હોય એવું વર્તન કરે છે તો તેને દંડ આપવાનું કામ એક રાજ્ય સંસ્થા કરે છે આથી આપણે કહી શકાય કે રાજ્ય સંસ્થા એ સમાજ વ્યવસ્થાની ખાસ કરીને માનવીય વ્યવસ્થાની પાયાની સંસ્થા ગણવામાં આવે છે પછી છે કે રાજ્ય સંસ્થાનો અર્થ તો કે સામાન્ય રીતે રાજકીય સંસ્થા એટલે રાજ્યની અંદરની વ્યવસ્થા તેનું જાળવણી તેના જતન માટેના તેમજ તેના કાર્ય માટેની ઔપચારિક સ્વરૂપની સંસ્થાકીય વ્યવસ્થા અસ્તિત્વ ધરાવે છે તો કે રાજ્ય સંસ્થાની આપણે વ્યાખ્યા જોઈ તો કે રાજ્ય સંસ્થાની વ્યાખ્યા અહીંયા વિનો ગ્રાફન ના મતે તો કે રાજ્ય કાનૂની નિયમોની મર્યાદામાં રહીને કાર્ય કરવા માટે વ્યવસ્થિત સંગઠિત થયેલો સમૂહ પછી છે બીજી વ્યાખ્યા ગિબિન અને ગિબિનના મતે રાજ્ય એ નિશ્ચિત પ્રદેશમાં સાર્વભૌમત્વ ધરાવતું વ્યક્તિઓનું સંગઠન પછી ત્રીજી વ્યાખ્યા છે પ્રોફેસર લાસ્કીના મતે તો કે રાજ્ય પોતાના નિશ્ચિત ભૌગોલિક વિસ્તારના અન્ય તમામ સંસ્થાઓથી સર્વોપરી હોય છે પછી આપણે જોઈએ તો કે રાજ્ય સંસ્થાના લક્ષણો તો કે રાજ્ય સંસ્થાના આપણે અહીંયા જોઈએ તો કે 4 લક્ષણો આપવામાં આવ્યા છે તો પહેલું છે વસ્તી બીજું છે નિશ્ચિત પ્રદેશ ત્રીજું સરકાર અને ચોથું છે સાર્વભૌમત્વ તો કે એમાં પહેલું રાજ્યનું મુખ્ય લક્ષણ આપણે જોઈએ તો કે વસ્તી તો કે દરેક રાજ્ય અથવા તો દરેક દેશની આધારિત જો પાયાનું વાત હોય તો તે વસ્તી છે એટલે કે મનુષ્યનો સ્વભાવ એક સામાજિકપણાને લીધે રાજ્ય ઉદ્ભવતું હોય છે તો કે માનવીની જરૂરિયાતોને લીધે તેનું અસ્તિત્વ છે અને રાજ્ય એક મનુષ્ય સંસ્થા છે અને મનુષ્ય જીવનના કલ્યાણ અર્થે અસ્તિત્વ ધરાવે છે તો કે રાજ્ય સંસ્થામાં આપણે જોઈએ તો કે વસ્તી એ અનિવાર્ય અંગ છે કારણ કે આખરે રાજ્યનો હેતુ એ પ્રજાની જરૂરિયાતો સંતોષવાનું છે તો કે પ્રજાની ઘણી બધી જરૂરિયાતો ઊભી થતી હોય છે તો કે આપણે જોઈએ વસ્તીની દ્રષ્ટિએ સૌથી વધારે વસ્તી ધરાવતા રાજ્યો અથવા તો દેશો એમ બે કોષ્ટકો પણ તમે પાડી શકો પછી સૌથી વધારે વસ્તી આપણે જોઈએ તો કે સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ ચીન છે અને ત્યારબાદ ભારત છે પછી જોઈએ તો કે સૌથી ઓછી વસ્તી ધરાવતા દેશો તો કે એમાં આપણે જોઈએ તો કે
કેનેડા છે, બ્રાઝિલ છે, સિલોન, બ્રહ્મદેશ, નેપાળ. પછી વસ્તી અંગે મુખ્ય ચાર પ્રશ્નો ઊભા થતા હોય છે, એ દરેક રાજ્યમાં જોવા મળે છે. તો કે કયા ચાર પ્રશ્નો ઊભા થતા હોય છે? તો એક છે સંખ્યાનો પ્રશ્ન, બીજો છે ગીચતાનો પ્રશ્ન, ત્રીજો છે ગુણવત્તાનો પ્રશ્ન, અને ચોથો છે પ્રજાના જીવન ધોરણનો પ્રશ્ન ઊભો થતો હોય છે. પછી છે કે જે વધારે વસ્તીવાળા રાજ્યો કે દેશો હોય છે તેમાં ઘણી બધી સમસ્યાઓ ઊભી થતી હોય છે. તેના કારણે આપણે જોઈએ તો કે એ રાજ્ય છે, એ દેશ છે, એ ઘણીવાર અલ્પ વિકસિત હોય છે, એટલે કે ત્યાં આટલો બધો વિકાસ જોવા મળતો નથી. તો કે ગરીબી છે, બેકારી છે, રોજગારીની સમસ્યા, રહેઠાણની સમસ્યા, એવી અનેક પ્રકારની સમસ્યા આપણને ત્યાં જોવા મળે છે. તો કે રાજ્યની વસ્તી ખૂબ જ ઓછી કે ખૂબ વધારે હોય તેની વિશિષ્ટ સમસ્યાઓ આવી રીતે ઊભી થતી હોય છે. આમ છતાં રાજ્યની વસ્તી તેના કદના સાધનો અને ખાસ કરીને કુદરતી સંપત્તિ વગેરેનો ખ્યાલ શોધી શકાય છે. એટલે કે દરેક રાજ્ય પોતાની એક આગવી વસ્તીના આધારે અલગ તરી આવતું હોય છે. પછી બીજું છે સરકાર. તો કે સરકાર અહીંયા રાજ્યનું બીજું લક્ષણ છે. તો કે એમાં આપણે જોઈએ તો કે રાજ્ય અને સરકાર બંને ભિન્ન ભિન્ન ઘટનાઓ છે. એટલે કે સરકાર વાસ્તવિક સત્તાઓ ભોગવતું એક રાજ્યનું વહીવટી તંત્ર છે. એટલે કે સરકાર દ્વારા આપણે જોઈએ તો કે અનેક પ્રકારની સભાઓ કાયદાઓ ઘડવામાં આવે છે કે જેથી રાજ્યની શાંતિથી સંચાલન થઈ શકે. તેમજ ઘણીવાર રાજ્યમાં અમુક જે ઘટનાઓ બને છે તો કે એ ઘટનાઓ ઘણીવાર રાજ્ય માટે ગેરકાનૂની હોય છે. તો કે એ ગેરકાનૂની ઘટનાને નિયંત્રણ લાવવા માટે એક સરકાર આખું તંત્ર વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. તો કે રાજ્યનું અનિવાર્ય અંગ એક સરકાર ગણવામાં આવે છે. તો કે રાજ્યના ત્રણ અંગો છે. તો કે કયા ત્રણ અંગો છે? ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. તો કે આ ત્રણેય અંગોનું અલગ અલગ કાર્ય છે. તો કે એમનું શું અલગ અલગ કાર્ય છે? તો કે ધારાસભાનું શું કાર્ય છે? તો કે કાયદા ઘડવાનું કાર્ય છે. પછી છે કારોબારી. તો કે કાયદાઓનો અમલ કરવાનું કામ છે. અને ન્યાયતંત્ર. તો કે કાયદાનું અર્થઘટન કરી ન્યાય આપવાનું કામ છે. આથી આપણે કહી શકાય કે સરકાર દ્વારા ઘણીવાર દૈનિક વ્યવહારોને ચલાવવા માટે આ સરકારની જરૂર આપણે ઊભી થતી હોય છે. અને રાજ્યનું એક વ્યવસ્થિત તંત્ર જળવાઈ રહે એ માટે પણ આપણે સરકારની જરૂર પડે છે. પછી છે ત્રીજું નિશ્ચિત પ્રદેશ. તો કે આપણે જોયું તો કે દરેક રાજ્ય પ્રદેશમાં એક નિશ્ચિત આગવું પ્રદેશ અથવા હદ નિશ્ચિત થયેલી હોય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કે ગુજરાત રાજ્યની એક સરહદ એક હદ હોય છે. પછી રાજસ્થાન રાજ્યની એક સરહદ હદ હોય છે. તો કે આ રાજ્યનું ત્રીજું મહત્વનું લક્ષણ ગણવામાં આવે છે કે જ્યાં પ્રદેશ નિશ્ચિત ન હોય ત્યાં રાજ્યનું અસ્તિત્વ હોઈ શકે ને. એટલે કે જ્યાં જંગલ છે, ઉજ્જડ જમીન છે, તો કે ત્યાં એને રાજ્ય તરીકે આપણે ગણવું અશક્ય ગણાય છે. એટલે કે ઘણીવાર દાખલા તરીકે આપણે જોયું તો કે યહૂદીઓ ઇઝરાયલમાં વસવાટ કર્યો તે પહેલાં તેઓ રાજ્યની પરિભાષામાં મૂકવામાં આવતા ન હતા. એટલે કે સરકાર છે તેને જો રાજ્યની હરોળમાં રાજ્યના એક નિશ્ચિત પ્રદેશ તરીકે ઓળખાવે તો જ એ રાજ્યનું આગવું લક્ષણ ગણવામાં આવે છે. પછી રાજ્યની વસ્તી જેમ પ્રદેશ પર પણ કોઈ મર્યાદા લાદવામાં આવતી નથી. વિશ્વમાં આવેલા બધા જ રાજ્યો પ્રદેશ દ્રષ્ટિએ એકબીજાથી અલગ અલગ તરી આવે છે. એટલે અમુક રાજ્યથી મોટા છે, તો કે અમુક રાજ્યોથી નાના છે. પછી ખાસ કરીને તેમાં અલગ અલગ એટલે કે આપણે જોઈએ તો કુદરતી સંસાધનોની દ્રષ્ટિએ પણ, વાતાવરણની દ્રષ્ટિએ, આબોહવાની દ્રષ્ટિએ પણ આપણને અલગ અલગ રાજ્ય તેમ જોવા મળે છે. પછી છે આગળ રાજ્યની સત્તા પોતાની નીચેના પ્રદેશ પર મર્યાદિત અને અમર્યાદિત હોય છે. તેમાં આવેલી નૈસર્ગિક સાધન સંપત્તિ રાજ્યની માલિકીની ગણાય છે. એટલે કે રાજ્યમાં જે કુદરતી સંસાધનો છે એની માલિકી કોણ ધરાવે છે? તો કે જે તે રાજ્ય. પછી તમારું ચોથું લક્ષણ છે સાર્વભૌમત્વ. તો કે રાજ્યનું સૌથી જરૂરી લક્ષણ એટલે કે સાર્વભૌમત્વ, એટલે કે આંતરિક રીતે સર્વોચ્ચ સત્તા અને બાહ્ય નિયંત્રણોથી મુક્ત. એટલે કે સાર્વભૌમત્વ એટલે કે આંતરિક સાર્વભૌમત્વ. સત્તા એટલે કે રાજ્યનો પ્રદેશ અને વસતા બધા જ નાગરિકો અને તેમાં આવેલી બધી જ સંસ્થાઓ પર સર્વોપરી સત્તા. એટલે મમત્વની ભાવના, રાજ્ય પ્રત્યે મારું રાજ્ય છે એની અહીંયા વાત કરવામાં આવી છે. એટલે કે બહારની બીજી કોઈ પણ સત્તાનું રાજ્ય ઉપર નિયંત્રણ ન હોય. ટૂંકમાં આપણે જોયું તો કે રાજ્યની સાર્વભૌમત્વ સત્તા અવિભાજ્ય અને વ્યાપક અને અમર્યાદિત છે. રાજ્ય પોતાના ક્ષેત્રની મર્યાદામાં કોઈ બીજા રાજ્યની દખલગીરી કે નિયમ સ્વીકારી શકતું
નથી, એટલે કે બીજા રાજ્યોની જે નિયમોમાં ફેરફાર કરવો હોય તો એ બીજા રાજ્યો કરી શકતા નથી, એમની દખલગીરી બીજા રાજ્યો કરી શકતા નથી. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કે ગુજરાત સરકાર છે, તો કે ગુજરાત સરકારમાં ઘણીવાર આપણે જોઈએ સરહદી પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, તો કે આનો નિકાલ કરવાનું કામ કોણ? ગુજરાત સરકાર, એટલે કે ગુજરાત રાજ્ય કરે છે, બીજા કોઈ રાજ્ય એનો નિકાલ કરતું નથી, એટલે કે એક સાર્વભૌમત્વ સત્તા ધરાવે છે. સમાજ વ્યવસ્થા જાળવે છે, પોતાની પ્રજાનું જીવન વ્યવહારનું નિયમન કરે છે, કાયદાનું ફરજિયાત પાલન કરાવે છે, તેમજ સમાજ વિરોધી પ્રવૃત્તિને અટકાવે છે. આમ સાર્વભૌમત્વ રાજ્યના આત્મસન્માન છે, જે ખંડિત થતાં રાજ્ય પરાધીન બને છે અને તેનું અસ્તિત્વ નાશ પામે છે. એટલે રાજ્યને ટકાવી રાખવા માટે પોતાની રાજ્યમાં વસતી પ્રજા છે તેમને દરેક જરૂરિયાતો, તેમના હકો, તેમની ફરજો મળી રહે એ માટે દરેક રાજ્ય છે પોતાની એક આગવી સત્તા ધરાવે છે. તો કે આપણે સમાપન, તો કે આમ રાજ્યના ચાર લક્ષણો જોવા મળે છે કે જે અલગ તરી આવે છે, જે વસ્તીની દ્રષ્ટિએ રાજ્ય પોતાની કઈ રીતે વસ્તીની દ્રષ્ટિએ એક આગવું સ્થાન ધરાવે છે, પછી પોતાની સત્તા, સાર્વભૌમત્વ સત્તા કઈ રીતે આપણને જોવા મળે છે એની અહીંયા વાત કરવામાં આવી છે. પછી કે દરેક રાજ્યમાં અલગ અલગ નિશ્ચિત પ્રદેશ હોય છે, એ પ્રદેશના આધારે એક રાજ્ય છે આપણને આગવું તરી આવે છે. તો કે આપણે ખાસ કરીને જોઈએ તો કે પૂર્વના રાજ્યો છે, પશ્ચિમના રાજ્યો છે, ઉત્તરના રાજ્યો છે, દક્ષિણના રાજ્યો છે, તો કે દરેક રાજ્યો છે એ પોતાની એક આગવી સમાજમાં વ્યવસ્થા ધરાવે છે, સ્થાન ધરાવે છે, અને તે ભૌગોલિક દ્રષ્ટિએ, આબોહવાની દ્રષ્ટિએ એક આગવું સ્થાન ધરાવે છે. તો કે અહીંયા આપણે આ પ્રશ્ન આપણો